નમસ્કાર મિત્રો ને સ્વાગત છે ફરીથી નવા વ્લોગમાં. આજના વાગ્યા હે નવા દીવું થયું હોય અટાણે જો હીરાવી અને આપણી માંડવીમાં જરાક ઘૂમરો મારવા નીકળ્યો હું. કંઈ વાંધા જેવું નથી ને, પાણી કેટલી કાપવું જો હોય બધું સેફ કરવું જો હોય, કારણ કે આપણે દિનેશભાઈ ને અર્જુનભાઈને બે ત્રણ દી ત્યાં પાણી હાલે, આની કોઈ રાજીભાઈને પણ પાણી હાલે હે, અને ઉનકો કિશનભાઈને પણ પાણી હાલે, અને એની ઉની કોરા જો ઓલા મોટા બાબા એ પણ પાણી વારે હે. એટલે ટૂંકમાં શેરી વહુ પાણી વારે હે, આપણે હજી ટાઈમ નથી પાણી વારવાનો, અને એવી બધી માંડવી કંઈ હુકાતી નથી. એ જ ચેક કરવા આવ્યો હતો કારણ કીધી પાણીની જરૂર છે એ. અને આજ જવાનું છે આપણે ધોખે નેદવા. બાપુ કાલે ગયા હતા બપોર સુધી, બપોર પછી આપણે ગુંદરીને વાવેતર કર્યું. તમે વ્લોગ ના જોયું તો જોઈ લેજો કાલનું. એટલે આજે હું માં જવાના હે, બાપુ તો વહેલા આવી ગયા, નવી ગાડી લઈને ધોખે જવાનું છે. શું થાય, હાલે કે ના હાલે, કારણ કે ધોખાનો રસ્તો ખરાબ છે, પણ વાંધો નહીં આવે. આમ ગામ કોઈ ફેરીને જાઉં, નેશનલ હાઈવે દ્વારકા સોમનાથ નેશનલ હાઈવે હે ને, હિમણાથી થઈને જાઉં તો તમને બતાવી કેટલોક પલ્લો થાય ધોખાવાળીનો એ. અને અટાણા આપણે જો માંડવી જોઈ લઈ પછી આપણે ધોખે જાઉં, ઘૂમરો માલ લઈ, એમાં કંઈ વાંધા જેવું નથી ને. હજી તો ટૂંકમાં વખીણ વાયલું એટલી ધૂળ ઉકાણી છે. અને બીજો એક મિત્રનો મારો કાલ ફોન આવ્યો હતો કે મહી છે માંડવી, તો બધું મહી અમારે તો હજી દેખાતી નથી, એ બધું જોઈ લઈ હરખું. નથી નથી મહી તો નથી. કયા કયા ગામમાં મહીનો એટેક છે જરા કોમેન્ટમાં જણાવજો. વાવળ બહુ છે પણ આપણે નથી હજી. તો મિત્રો આવી કંઈક આપણી માંડવી છે. મને હજી બે ચાર દિવસમાં પાણીની જરૂર નથી લાગતી, મને ખબર પડે ત્યાં સુધી. બાકી તમે કોમેન્ટમાં જણાવજો કે પાણી અપાય કે બેસી આધી જરવાય. આ બધા જો વારે દિનેશભાઈને સારું કર્યું લાગે, જો આવે બધા વારે છે. આપણે ટૂંકમાં વેરવું નથી ને, વારવાનું તો આપણે છે. હજી એટલી કંઈ હુકાતી નથી જરાક છે ને, ઓલું શું કહેવાય, જરાક માંડવી લંઘાય ને તો ફૂલ બૂલ ને હારા ઉગડે, એટલે લંઘાવા દેવી. આમ ફૂલડા તો નામી મસ્તીને ઉગડે જ છે. ફૂલ બૂલ તો હારા ઉગડે, હજી જરાક ટાઈમ પડે ને તો હરો. એવું છે બધું માંડવીનું કામકાજ. અને ધોખે પાવાની ખાસ જરૂર છે એટલે નિયમોથી નીદા જાય ને. આજ નીદા જાય લગભગ, તો કાલથી ચાલુ કરી દેવું. દિનેશભાઈ પાસે જઈને જરાક અહીંયા પાઈ લીધું હોય, એની ગારો હોય તો નહીં મેળ પડે, ન કરતા જાય. અહીંયા મારા બે હાઈરૂમાં આવ્યું હે ભેજ, એને ટૂંકમાં પીસા મૂકી દે, હવે પાણી તો ખૂટે નહીં એટલે એનું પી જાય, મારે થોડું ઘણું પી જાય. પાણી ટૂંકમાં અહીંથી આમ જ જાય, આમ જ બધું શેઠ બાપાની વાડી સુધી ડાર આમ છે. કેટલો ભાઈઓ એમ, હા લાઈટ ક્યાં આવી જો ને, કેટલી કલાક રહી આખા દેમ. હું એમ કહું કેટલી કલાક રહી આખા દેમ લાઈટ, આખા દેમ બે કલાક લાઈટ રહીએ. માટી અડિયું કાઢી કાઢીને થાકી જાય, પીએ તકે વીઘો અડધો વીઘો હે. હા એ જ થયું, મેં પછી રાઈતી હાટીકું ભરાવી દેવાનું ટાટરમાં. હા નિરીક્ષણ આ બધા પાય થી હું રહી ના જા, એ જોતો તો એમ પાય દે બીજું હું. હા લાઈટ ના બહુ ધ્યાન થયા થઈ પડ્યા, આખા દિવસ વિધાયક ની એવરેજ આવે. લાઈટ તો રહેવી જોઈએ ને, પાણી તો મલક છે. અને એ આપણે ધોખે મજાવ ફટકું મારી દેવાનું મશીન નું પાણી હોય ત્યાં સુધી આ બકબકાટી બોલતી આવે, કારણ કે ધોખે હજી અમારે લાઈટ નથી. આજુબાજુ વાળામાં હવે આવવા માંડી, અમારે હજી લાઈટ નથી ને મશીન જ છે.
એટલે એ તો હાવ મજા જ આવી જાય. આપણું ધાર્યું કામ થઈ જાય ટૂંકમાં. થોડુંક ડીઝલ ભરે હાલો તો હવે વધુ વાત આપણે ધોખે જ કર્યું. આય ને પછી વ્લોગ થઈ જાય વડો. મિત્રો આપણે નવી ગાડી લઈને ધોખે જવાનું હોય, મેં તમને કીધું હતું ને. સૌથી પહેલા તો આપણે એને ઓલા શું કહેવાય કિલોમીટર ઝીરો કરી નાખી ટ્રીપ એમ થઈ આપણે શીખવું જોઈએ. આપણે કોઈ કર્યું નથી ટ્રીપ એ ટ્રીપ બી અને ઝીરો કરવું હોય તો શું કરવાનું. ઝીરો થઈ ગયે ટ્રીપ એ ઝીરો થઈ ગયે. ટ્રીપ બીમાં 20.8 છે એટલે આપણે ટ્રીપ એ જ જોવાનું હોય કે ધોખો કેટલા કિલોમીટર થાય આપણો. બરોબર ટોટલ કિલોમીટર વિસાયેલી આપણી ગાડી અને ટ્રીપ એ 0-0 છે. બરોબર આપણે ગાડી ચાલુ થઈ ગયું છે. ગાડી છે ને ગરમ થાય એટલે ઓટોમેટિક આ રે ફોકો પડી જાય કારણ કે એમને રીએ હમણાં. તો મિત્રો ફાઇનલી આપણી ગાડી ધોખે પૂગી ગઈ છે અને 7.9 કિમી આવ્યું આપણે ટ્રીપે અને ટોટલ આપણે 20 હતું ને ત્યાં ઇઠાવી પોઈન્ટ 8 થયું, 20.8 હતું એવું. એટલે ટોટલ 8 કિલોમીટર જેવું થઈ જાય. ક્યાં ગયું તમને બતાવું. 7.9 ટ્રીપે આપણે આપણો ધોખો ઓલો હોય ત્યાં પૂગે એટલે 8 થઈ જાય. હવે ત્યાં નથી લઈ જવી અને આમાં ઓલી બતાવે. હવે 173 કિલોમીટર હાલી હશે પેટ્રોલમાં ટૂંકમાં એવરેજ બતાવે. હવે કેટલા કિલોમીટર આપણી ગાડી હાલી છે ને એટલે 7.9 કિલોમીટર થયો આપણો ધોખો. આમથી થઈને આવ્યો તો વધારે થાત. રસ્તો ખરાબ છે ને એટલે પછી પાહેરો આવ્યો ડાયરેક્ટ માંથી પડામાંથી. એટલે એવું બધું છે. હવે આપણે છે ને અહીંયા નેદવાનું હાલી કરી ફરાડો બધો માંડવીની પોઝિશન કઈ આવી છે અને માય નવી મોટરસાયકલ માં ધોખા આવ્યા તો મજા આવી ને. બધા મિત્રો ને જય દ્વારકાધીશ ને જય શ્રી કૃષ્ણ. આજ ધોખે વળી બીજી વાર આવ્યા ને નવી ગાડી માં. ભાઈ કે હાલો માં નેદવા થોડીક વાર ખૂટી જાય બપો હોતી બધા ને દિન તો માંડવી જોઈ જાવ ને. બીજી વાર આવ્યા ને બીજી વાર વાવણા પછી ટૂંકમાં ઘર કામ માંથી ને એવું થાય નહીં સવારે અને એ જાળવી તો અહીંયા મોડું થઈ જાય. પછી ખર જવાનું થાય કોકો વડો વડો ઘૂમરો લાગી જાય. બાપુ તો વહેલા આવી ગયા સાહા લીવા હાલો પી લઈ પછી આગળ વધે. નિવાદ લીવા મિત્રો નદવાનું જો અડધું તો નદાઈ ગયું. મેં હવે અહીંથી આમ રહ્યું એટલું એમાં બાપુ પી ગયા નહીં એટલું ખર જો આવું હોય કોકોક છોતું વધુ વધુ રહી ગયું હોય નહીં. અને ઉતામરમાં દાંતણા ને ખોભાયા ને બધું ઘેર ભૂલાઈ ગયું હે અને પડું થઈ ગયું કઠો ટૂંકમાં તૂટી જશે ખર. એટલે કીધું કાંઈ વાર હવે 8 કિલોમીટરથી દાંતણા લેવા જવાય નહીં. હવે હલવી નહીં કામાં અને માંડવી જો આમ તવાય નથી હોતી થોડી થોડી પાણી થાય જરૂર છે. વરસાદ તો નહીં જ આવે હવે થોડાક દી આવી કંઈક છે કારી કારી થઈ ગઈ આખી માંડવી હાવ કોરું થઈ ગયું. લાજ ને થઈ જાય ને તો કાલથી ફરાળો કરે ને કદી સાલું પાણી. બાપુ ગયા વા બાપા ને કઈ દાંતણું બાતણું જળી જાય તો એવું બધું છે. તો હાલો મંડી નેદવા. તો મિત્રો વાગી ગયા છે 11.
અને હવે આપણે પાણી ઊંઘો ભરીએ બધા, પણ હિંગો થઈ ગયો ખાલી, એટલે આ વાયમાંથી ભરવું જોઈએ. વા વાય હોય ને એમાં જરાક ખારું વધારે, આમાં ઓછું હતું, ટૂંકમાં પીવામાં આવે. આ એટલે અહીંથી બાપાના વાયમાંથી ખીસી લઈ, રાંધવું પણ છે. ઉડી જાય તો સારી વાત કહેવાય, પાણો બાંધવો જો નહી ઉડે. મિત્રો આ બાપાની માંડવી મિત્રો, અને અહીંથી આપણી માંડવી જો, અહીંથી આપણી માંડવી. અને ખાસ જરૂર છે પાણી, કાલ લગભગ કરી દેવું, ચાલુ કાલ કરી દેવું, આજે જ કરી દેવું મુહૂર્ત. ભારી મદદ આવી ગઈ નથી કેવાય ને, ટેકો ભારી. હજી એક ની મૂનસોલા મને તો પીવા દો. ત્યાં શું પીએ? ત્યાં પછી મારે વિડીયો ઉતારવા પાણી પીવું. દીવા થોડું થયું, હજી માથે ભર્યા એટલે એટલું ખારું ના હોય. હાલો પાણી પીવા સાહેબ, કરવું ને દૂધ લેવા સાહેબ, તો કઈ કરી બપોરે કરી દો ભલે. મિત્રો હવે ઘેર વાગ્યા, સા થઈ ગયો તૈયાર. ઓહો, હવે નદવાન બે ઉઠું લીવ ખાલી સાપી. હે એમ કરું તો અમે નદીયું બાપુ લઈ ને હલાડીએ, કરી દેવું પાણી સારું એમ કહે ને. હાકી લ્યો કેવું ફરાડે, આલે હું ઘટે એ બધી ખબર પડી જાય. કા કઈ ફેરફાર કરવાનો થાય તો થઈ જાય પાછો. પાણી તો પીવા દો અમને. હાલો મિત્રો સા પીવા, પી લઈને ઠરી જાય. મિત્રો વાગી ગયા બાર, અને ફાઈનલી જો સેલું વખેડું રહ્યું છે ને દ્વારું નિદાઈ ગયું, અને તમને અવાજ તો આવતો જ હે. આપણે જો મશીન ચાલુ થઈ ગયું, અહીંથી સ્લોલી સ્લોલી હાલે હે, ધીરું ધીરું, કારણ કે પાણી હવા માથે જ ભર્યું. જો અહીં ચાલુ કરી દીધું બાપુ, પાણી કેવું કાઢે જરાક જોઈ લઈએ. આપણે પંખો પટો ઢીલો હે, એ બધું ફરાડે કરવું છે. અમારું શું નામી થવાય હવે, પાણી પાણી નામી આવે ને, આવું બધું છે. અને હવે અમે જઈ ઘેર ઘડીક વાર રાખીએ, પછી આવી જાય બપોરા કરવા. બપોર પછી તો લગભગ અહીંયા કાલ કરવું ચાલુ. લેન ઘટે લેન વાડી થી લેવી પડે, અહીંયા ઉંદરડા ખિસકોલા રહેવા ના દે, વાડી થી બધી લેવી પડે લેન, પછી આમ આપણે હલાડ, પછી આપણે આ
રાત્રો વાગી ગઈ 4:30 અને બપોર પછી બપોરે ધોખેથી આવી અને બપોર પછી આ મોટરને ઉંચી લેવી હતી. એકમાં મોટો બોર હે 160 ફૂટ 5 ફૂટ છે, હવે તો બુરાઈ ગયો હે. અને દંડો આપણે તો 110 ફૂટ. એમાં એવું છે કે આમાં 5 ની મોટર માંડલ છે. જે જૂના મિત્રો હોય એને ખબર જ હે, નવા જે જોડાવા હોય ચેનલમાં એને નહીં ખબર હોય. 5 ની મોટર આમાં હોય ને બોર છે જૂનું, આની 6 નો બોર હે. એટલે આ કટોકટીમાં જાય અને આમાં પોલી સારી બહુ હે. 5 ની મોટર અખંડ આવેલી છે 11 રૂપિયા. એટલે પાણી ભેગી કાકરી વાવે તારીમાં વરાહની. એટલે મેં કીધું હજી પાણી માંડીને ચાલુ નથી કર્યું, ખરાડો કરી ફરીથી હે ને 10 ફૂટ મોટર અધર લઈ લઈ, જેથી કરીને આપણે જાતે જ તકલીફ ના પડે. કારણ કે વરાહની એકાદ ફેર હલવાય અને 10 થી 15 હજાર રૂપિયા કાઢવા વાળા દેવા પડે. એમાં બપોર ચા પીને આવ્યા હતા અધર કહેવા, અને અધર થઈ નહીં હલવાઈ ગયા, પીઠ થઈ ગઈ હબાવની આયકા પહેલાં જ. આપણે પછી આપણી પાસે દંડો જાજો નતો એટલો જતો જો તો એ 2-2.5 ફૂટ જેટલો નાખો માલિકો. આમ માલિકો દે પણ વધારે ના આવે. એટલે હારી પટને 1.5 કલાક સુધી ખુશી મળી અમે. કોઈ વહીથી મોટર નીકળી જ નહીં, આ રસ્તામાં ફૂલ ભર કરી લીધું. ઓડીમાં મહિનો તો કાળ ખાડ અવાજ નહીં. હવે આ ગયા ભાંગીએ ને બધું જાહે ગધીને પાર્યું. લટાણ એમને રહેવા દીધું, મોટર ચાલુ જ થઈ, કંઈ વાંધા જેવું છે નહીં. આ તમે કીધું અધર લઈ લે ને તો વાંધો ના આવે, કારણ 5 ની મોટર પાણી ફૂલ કાઢે. પાણી કાઢે એટલે સારીમાંથી પાણી આવવાનું જ છે, એટલે ભેગા કાંકરા આવે એટલે પહાય જાય. પણ અફસોસ કે આપણે મોટર અધર ના આવી, પહાઈ ગયેલે પીડી એમને. હવે શું થાય જોવાનું ઈશ છે. હાલે તાકું દીધું હાલીએ વાંધો નહીં આવે. ભરી ગયા ને તેની 15-17 હજાર રૂપિયા કાઢવાના, અને પછી ભરી ગયા હોય તો બાંધવાના, એ ગણીને રાખવાના થાય. એટલે કાઢવા વાળા ઘડીકમાં તો આવે નહીં. શું બીજું અટાણે કંઈ કાઢવાનો કંઈ બીજું મિનિંગ જ નથી. આ જ હતું કે થોડીક અધર લઈ લઈને તો હલવાય નહીં, તો મોટર ઓલરેડી હલવાઈ ગયેલી જ છે. હવે એમાં શું કરવું? હવે અમારે જેટલી 1.5 કલાક પૈસી મળ્યા, માલિકો રહી જાય તો અધર ના આવે. પછી માલિકો રહે કેટલીક નાખવી, દડો આપણે રહ્યો 1.5 ફૂટ જ. એ જો માલિકો હોય જાય તો ધંધો લાગી જાય, માંડવી સુકાઈ જાય એમને. એટલે એવું બધું કુસી મળતા હતા. તો અમારો દાખલો કાયમ ના આવ્યો. મોટર તો ચાલુ જ છે અહીંયા આગળ, બાપુની શેક કરી પાણી તો ફૂલ કાઢે, ભગ ભગાટી બોલે. હવે અટાણી એમને પાવા માંડવી, માંડવી અટાણી નહીં પણ કાલ પરમ દીવા બરે તે દી તે દીની તે દી સહાય ખેર એવું બધું છે.